હેલો એવરીવન. ઓપરેટિંગ સિસ્ટમની લેક્ચર સિરીઝમાં હવે યુનિટ નંબર 3માં આપણે આગળનો ટોપિક ડિસ્કસ કરીએ. સો ઇન પ્રીવિયસ લેક્ચર વી ડિસ્કસ વોટ ઇઝ પ્રોસેસ એન્ડ વોટ ઇઝ મેઇન મેમરી. So in this session first we discuss difference between logical address and physical address. So what is logical address? Okay, મેઇન મેમરી છે બરાબર, એટલે મેમરીમાં કાંઈ પણ વસ્તુ સ્ટોર કરીએ છીએ તો એ જે વસ્તુ સ્ટોર થાય છે એ કઈ જગ્યાએ સ્ટોર થયેલી છે એ માટે એને એડ્રેસ આપવું પડે, બરાબર છે. તો એકચ્યુઅલમાં કેવી રીતે એડ્રેસ અલોકેટ થાય છે એ આપણે ડિટેલમાં જોવાનું છે, પણ એ ડિટેલમાં જોતાં પહેલાં એ વસ્તુ જોવું પડશે કે વોટ ઇઝ લોજિકલ એડ્રેસ એન્ડ વોટ ઇઝ ફિઝિકલ એડ્રેસ. So the process address space can be considered as a sequential list of bytes. Each byte has an address that is used to locate it. These addresses are called logical addresses. Okay, તો શું થાય છે કે જે પ્રોસેસની એડ્રેસ સ્પેસ છે બરાબર, એને સિક્વન્શિયલ લિસ્ટ ઓફ બાઇટ્સ કન્સિડર કરીએ છીએ. એ વસ્તુ આપણે જ્યારે પ્રોસેસ સમજતા હતા ત્યારે પણ જોઈ હતી. એન્ડ each byte has an address that is used to locate it. બરાબર, દરેકે દરેક જે બાઇટ સ્ટોર થાય છે એ બાઇટને એડ્રેસ હશે કે જેનો યુઝ થશે એ લોકેટ કરવા માટે, એટલે કે એ બાઇટ ક્યાં સ્ટોર થયેલું છે એના માટે એનું પર્ટિક્યુલર એડ્રેસ હશે. એન્ડ ધીસ એડ્રેસ આર કોલ્ડ લોજિકલ એડ્રેસીસ. બરાબર, આ એડ્રેસને શું કહેવાય? લોજિકલ એડ્રેસીસ. નાઉ વોટ ઇઝ ફિઝિકલ એડ્રેસ? So the entire physical memory can be considered as a sequential list of bytes. એકચ્યુઅલમાં જો આપણે મેમરી ઇન્સ્ટોલ કરીએ છીએ, એ ઇન્સ્ટોલ થયેલી મેમરીમાં એ મેમરીને સિક્વન્શિયલ લિસ્ટ ઓફ બાઇટ્સ આપેલું હોય, બરાબર. તો each byte has an address that is used to locate it. These addresses are called physical address. હવે જો દરેક વસ્તુ બાઇટ બાય બાઇટ સ્ટોર થાય છે, સિક્વન્શિયલ બાઇટ્સમાં હોય છે, તો જે એકચ્યુઅલ ફિઝિકલ મેમરી છે એ મેમરીમાં જે બાઇટ સ્ટોર થાય અને એમાં જે એડ્રેસ આપીએ વિચ ઇઝ ફિઝિકલ એડ્રેસ. સો વોટ ઇઝ લોજિકલ એડ્રેસ? તો કે જે આપણે પ્રોસેસ ક્રિએટ કરી હતી, પ્રોગ્રામ પ્રોસેસ, એ પ્રોસેસનું જે એડ્રેસ સ્પેસ હોય જેમાં સ્ટેક હોય, ડેટા હોય, પ્રોગ્રામ હોય, એ બધાને જ એ બાઇટ જેમાં સ્ટોર થતા હોય એને એડ્રેસ આપેલું હોય વિચ ઇઝ લોજિકલ એડ્રેસ. સો ડુ નોટ કન્ફ્યુઝ ઇન લોજિકલ એડ્રેસ એન્ડ ફિઝિકલ એડ્રેસ. So logical addresses are generated by the CPU. Logical addresses કોણ જનરેટ કરે છે? CPU. એન્ડ ફિઝિકલ એડ્રેસ તો કે એ મેઇન મેમરી દ્વારા હેન્ડલ થાય છે. સો વોટ ઇઝ લોજિકલ એડ્રેસ સ્પેસ એન્ડ વોટ ઇઝ ફિઝિકલ એડ્રેસ સ્પેસ? સો it is a set of all logical addresses that can be referenced by a process. પ્રોસેસ દ્વારા જેટલા પણ લોજિકલ એડ્રેસીસ અલોકેટ થયા હોય એ બધા છે એ લોજિકલ એડ્રેસ સ્પેસમાં આવે છે. સો એડ્રેસીસ ઇન LAS means logical address space start from 0 and goes up to some maximum value based on the size of process. લોજિકલ એડ્રેસ સ્પેસમાં શું થશે? 0થી સ્ટાર્ટ થશે અને ક્યાં સુધી? તો કે જેટલી પ્રોસેસની સાઇઝ હશે એ પ્રમાણે એ મેક્સિમમ વેલ્યુ સુધી જશે. તો વોટ ઇઝ ફિઝિકલ એડ્રેસ સ્પેસ? It is the set of all physical addresses occupied by a process in main memory during its execution. ફિઝિકલ એડ્રેસ ઓક્યુપાય ક્યારે થાય? જ્યારે પ્રોસેસ મેઇન મેમરીમાં આવે. પ્રોસેસ મેઇન મેમરીમાં ક્યારે આવે? જ્યારે એ એક્ઝિક્યુશન મોડમાં હોય, રેડી રનિંગ સ્ટેટમાં જ્યારે આવે ત્યારે. તો એ વખતે જેટલા પણ ફિઝિકલ એડ્રેસ ઓક્યુપાય થાય એને કહેવાય ફિઝિકલ એડ્રેસ સ્પેસ. Addresses in a PAS may or may not be continuous based upon the memory allocation method. Okay, so એ વેલ્યુ છે એ કન્ટિન્યુઅસ હોતી નથી, બરાબર. એ ડિપેન્ડ કરે કે તમે કઈ મેથડનો યુઝ કરો છો. સો વી વિલ ડિસ્કસ લેટર વોટ આર ધી વેરિયસ ટાઈપ્સ ઓફ મેમરી એલોકેશન મેથડ. જ્યારે લોજિકલ એડ્રેસ સ્પેસમાં શું હોય? 0થી લઈને કન્ટિન્યુઅસ મેમરી એલોકેટ કરેલી હોય છે. So process can read and write addresses of its own logical address space. એટલે કે પ્રોસેસ છે એ પોતાના જે લોજિકલ એડ્રેસ સ્પેસ છે એને રીડ ને રાઇટ કરી શકે છે.
જ્યારે પ્રોસેસ કેન રીડ એન્ડ રાઇટ ઓનલી ધોઝ ફિઝિકલ એડ્રેસીસ દેટ બિલોંગ ટુ ઇટ્સ ઓન ફિઝિકલ એડ્રેસ સ્પેસ. બરાબર, જેટલું પોતાને અલોકેટ કરેલું હોય એટલે જ રેન્જનો એ ડેટા રીડ અને રાઇટ કરી શકે. મતલબ કે જ્યારે એક્ઝિક્યુશનમાં આવે છે ત્યારે એને જે એડ્રેસ અલોકેટ કર્યું હોય એટલું જ રીડ એન્ડ રાઇટ કરી શકે છે. The logical addresses are limited by the address size of the processor. So, logical addresses are depend on which it is dependent on the address size of the processor. Okay, so that means 32-bit processor, બરાબર, આપણા પ્રોસેસર છે જનરલી 32-bit હોય, 64-bit હોય, depend on which type of system you are using. Then if it is 32-bit processor, then it can generate up to 2 raised to 32 addresses. તો કેટલા એડ્રેસ જનરેટ કરી શકે? 2 raised to 32. The physical addresses are limited to the amount of installed memory. તમે કેટલી મેમરી ઇન્સ્ટોલ કરી છે એના ઉપર ડિપેન્ડ છે. ઓકે, so the part of the operating system that deals with main memory is called memory manager, MMU, or memory management unit. Okay, so what we discuss here is logical address versus physical address. Okay, so this is the basic concept before understanding of memory management.